નમસ્કાર સૌને. આજની આ ટેલિકોન્ફરન્સમાં ઉપસ્થિત માનનીય જોશી સાહેબ અને અન્ય મહાનુભાવો, મારી બાજુમાં બેઠેલા છે શ્રી ચંદ્રગોપાલભાઈ, અને તેઓ નડિયાદ ડીઆઈસીમાં ઓએસ તરીકે કામગીરી કરે છે અને પીએનડો તરીકે પણ એ લોકો એ ફરજ બજાવે છે. તો હું ચંદ્રગોપાલશ્રીને વિનંતી કરીશ કે આગળની ઓર્થોપેડિક હેન્ડિકેપ બાળકો માટે શું શું પ્રાવધાન છે એ વિશે વાત કરશે. ચંદ્રગોપાલ સાહેબ નમસ્કાર. મિત્રો, હું ચંદ્રગોપાલ, પ્રોસ્થેટિસ્ટ અને ઓર્થોટિસ્ટ છું બાય પ્રોફેશન, અને સિવિલ હોસ્પિટલ નડિયાદમાં જિલ્લા વિકલાંગ પુનર્વાસ કેન્દ્ર છે એ, છેલ્લા 14 વર્ષથી હું ત્યાં જિલ્લા વિકલાંગ પુનર્વાસ કેન્દ્રમાં ઓફિસર ઇન્ચાર્જ અને પ્રોસ્થેટિસ્ટ ઓર્થોટિસ્ટ તરીકે ફરજ બજાવું છું. હાલ છેલ્લા 2 વર્ષથી જિલ્લા વિકલાંગ પુનર્વાસ કેન્દ્રના નામ બદલાઈ ગયા છે. આરોગ્ય વિભાગ તરફથી ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર એવું શરૂ કરવામાં આવેલ છે. જે રીતનું આપણે એસએસએમાં 6 થી 18 વર્ષના બાળકોને આપણે બધી સુવિધાઓ આપતા હોઈએ છીએ, એ રીતનું ત્યાં 0 થી 18 સુધીના બાળકોનો બાય બર્થ બાળકોમાં જે બી તકલીફ હોય, ડિફેક્ટ એટ બર્થ, ડિઝીઝ, ડિસેબિલિટી અને ડેવલપમેન્ટલ ડિલે, એ જે બી ખામી છે એ બાય બર્થથી આપણે ડિટેક્શન કરવાનું. ડીડીઆરસીમાં એવું જ હતું કે ડિસેબિલિટીના આપણે પહેલાં આઇડેન્ટિફિકેશન કરવાનું, પછી એસેસમેન્ટ કરવાનું, પછી એને સર્ટિફિકેશન કરવાનું, પછી રિહેબિલિટેશનની કામગીરી થતી હતી. પણ ડીઆઈસીમાં એવું છે કે બાય બર્થ બાળકોના જન્મ્યા તરત જ એમને જે બી ડિફેક્ટ છે એ ડિફેક્ટનો એસેસમેન્ટ થાય, પછી એના પહેલાં ટ્રીટમેન્ટ માટેનું આપણે પ્રયત્નો કરવાનું, અને ટ્રીટમેન્ટ શક્ય ના હોય તો પછી એમને સર્ટિફિકેશન અને પછી રિહેબિલિટેશન સર્વિસીસ માટે ઓફર કરતા હોઈએ છીએ. એ માટે જિલ્લાનો આપણે ગુજરાત રાજ્યમાં જોઈએ તો એમાં લગભગ 18 જિલ્લાઓમાં આ ડીએસી સેન્ટર અત્યારે હાલ રનિંગમાં છે. એટલે એ ડીએસીના ઇન્ટ્રોડક્શન એટલે આપું છું મિત્રો કે આપણે બધા અલગ અલગ જિલ્લાઓમાં એસએસએમાં રિસોર્સ ટીચર તરીકે કામ કરો, આપણા આઈડી મિત્રો છે એના દરરોજ આ સેન્ટર જોડે કામ કરવાનું થાય, કેમકે આપણો લક્ષ્ય એક જ છે કે બાળકોમાં જે ડિસેબિલિટી હોય એમને ડિસેબિલિટીને અટકાવવા, અને પછી જો ડિસેબિલિટી થઈ ગયા હોય તેને રિહેબિલિટેશન કેવી રીતે કરવા. એટલે ડીએસી સેન્ટરમાં એક પેડિટિશિયન, એક મેડિકલ ઓફિસર્સ અને એક ડેન્ટલ સર્જન, ડેન્ટલ ટેકનિશિયન, લેબ ટેકનિશિયન, સ્ટાફ નર્સ, એ સિવાય ઓડિયોલોજીસ્ટ, સાયકોલોજીસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ, ઓક્યુપેશનલ થેરાપિસ્ટ, પ્રોસ્થેટિસ્ટ, ઓર્થોટિસ્ટ અને જેવા પ્રોફેશનલ પોસ્ટો છે, અને ક્લર્કિયલ પોસ્ટ એ કોન્ટેન્ટની પોસ્ટ છે. એટલે સૌથી પહેલાં બાળકોને એસેસમેન્ટ થાય, પેડિટિશિયન એમના તપાસ થાય, મેડિકલ ઓફિસર એસેસમેન્ટ કરે, પછી એના કન્સર્ન માનો એમના હિયરિંગમાં તકલીફ હોય કે એમના મેન્ટલ પ્રોબ્લેમ હોય કે ઇન્ટેલેક્ચુઅલ ડિસેબિલિટીને કંઈક લક્ષણો દેખાતો હોય તેના એ તજજ્ઞો એમને એસેસમેન્ટ કરે, અને પછી એમને જે બી ટ્રીટમેન્ટની કામગીરી હોય એ પહેલાં ટ્રીટમેન્ટ કરવામાં આવે. એટલે આપણે નડિયાદમાં જે ડીડીઆરસી છે ઓલરેડી એ જ કન્વર્ટ થઈ ગયું છે ડીઆઈસીમાં. હવે એમાં ફેસિલિટી શું શું ઉપલબ્ધ છે એ તમને કહું. ઓર્થોપેડિકલી ડિસેબિલિટી માટે જે શારીરિક રૂપથી અક્ષમ છે એના માટેના આખું ફિઝિયોથેરાપીનો સેટઅપ છે. આમના મસ્ક્યુલર ડિસ્ટ્રાફી માટે મેડમે બહુ સરસ વાત કરી. આવા કેસો હોય છે, આના સંજોગથી આ જે બાલક છે આજે આપણા સામે એ આપણા ખેરા જિલ્લાના જ છે, અને અમારા ત્યાં સિવિલમાં જ એમને સર્ટિફિકેશનની કામગીરી થયું છે. અને ફિઝિયોથેરાપીનું ઓલરેડી સેન્ટર છે ત્યાં, સારવાર માટે એની ટાઈમે એ સેન્ટર ખુલ્લું છે. અને એ સિવાય જો હિયરિંગ ઇમ્પેરમેન્ટ છે એના માટે ઓડિયોલોજીસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ ત્યાં એપોઇન્ટેડ છે, અને ઓડિયોલોજીક એસિસ્ટન્ટ પણ છે. ઇન્ટેલેક્ચુઅલ ડિસેબિલિટી માટે ક્લિનિકલ સાયકોલોજી, સાયકાયટ્રિસ્ટની આખી ટીમ છે, એના બી એસેસમેન્ટ પ્રોપર થાય છે. ખાસ તો મારે જે પ્રોફેશન છે, હું પ્રોસ્થેટિસ્ટ ઓર્થોટિસ્ટ છું. એટલે પ્રોસ્થેસિસ એટલે શું? પ્રોસ્થેસિસ એટલે આર્ટિફિશિયલ લિમ્સ. એટલે ગમે તે કારણસર કોઈ શરીરના કોઈ પણ અંગ આપણે
મિસિંગ હોય અથવા બાય બોર્ન એમને કોઈ શરીરના અંગ નહીં હોય એના શરીરમાં અથવા એક્સિડેન્ટમાં કે ગમે તે કારણસર હાથ કે પગ કે કપાઈ ગયો હોય કે શરીરના કોઈ પણ અંગ કાન નાક આ બધી અંગ કપાઈ ગયો હોય તો એમને જે આપણે આર્ટિફિશિયલ બનાવીએ છીએ નકલી બનાવીએ છીએ એ પ્રોસ્થેસિસ કહેવાય છે તો એ જે બનાવનાર છે એ પ્રોસ્થેટિસ્ટ કહેવાય અને બીજો હોય ઓર્થોટિસ્ટ એટલે શરીરના કોઈપણ અંગ છે ખરા પણ કમજોર થઈ ગયા હોય છે એ ગમે તે કારણોસર થાય બાય બોર્ન થાય પોલિયો કેસમાં જોઈએ છીએ આપણે અથવા પેરાલિસિસ થયું હોય અથવા એક્સિડેન્ટલ થયું હોય અથવા ગમે તે ડિઝીઝના કારણો આવું શરીરના અંગ છે પણ એ કમજોર થઈ ગયા હોય તો એવા કમજોર અંગ માટે સપોર્ટ માટે જે આપણે અપ્લાયન્સીસ બનાવતા હોઈએ એ અપ્લાયન્સીસના ઓર્થોસિસ કહેવાય અને એ ઓર્થોસિસ જે ડિઝાઇન કરે એસેસમેન્ટ કરીને પછી એના ફેબ્રિકેશન કરે એ ઓર્થોટિસ્ટ કહેવાય એટલે અમારા આ પ્રોફેશન થોડુંક અલગ છે અને બહુ ઓછા લોકો છે ગુજરાતમાં આપણા આખા ગુજરાતમાં જોઈએ તો અમુક જિલ્લામાં જ આવી સેન્ટરો ચાલુ છે આઠેક જિલ્લામાં આવું સેન્ટર રનિંગ છે જ્યાં બી બધી ફેસિલિટીઓ મળે છે એટલે મેડમે જે વાત કરી પહેલાં કે એસએસએમાં છેલ્લા લાસ્ટ યરે 14,000 જેવા બાળકોના વિવિધ પ્રકારના સાધન સહાય આપવામાં આવેલ છે એ એલિમકોની ટીમ આખી એસેસમેન્ટ કરીને બાળકોને જરૂરિયાત પ્રમાણેનું બહુ બધી સાધનો એમને આપવામાં આવેલ છે તો એમાં એવું છે કે ખરેખર એ જે સાધન આપે છે એ આપણે જોવાનું કે ટીમ આવે છે એલિમકોની કે બહારથી ટીમ આપણે કેમ્પ કરીએ છીએ કેમ્પ એપ્રોચમાં એસેસમેન્ટ થાય પ્રોપર પછી એના મેજરમેન્ટ પ્રમાણે 1-1.5 મહિના પછી સાધનો આવી જાય છે પછી સાધન પહેરાવીએ છીએ અને એમના ટીમ જતી રહે છે કેમ્પનું કરીને પણ આપણે એ પછી જોવાનું છે કે બાળકો ખરેખર એ સાધનનો ઉપયોગ કરે છે કે કેમ એમાં હોય કે તમે જો કેમ્પ પતી ગયા સાધનો પહેરીને બીજે દ્વારા કેમ્પને બીજે દ્વારા સ્કૂલ આવે તો સાધન પહેરીને આવતા નહીં બાળકો એને બાલીને પૂછો તમે કે કેમ બેન સાધન નહીં આવ્યા ફાવતું જ નહીં સાહેબ આજે બૂટ બનાવ્યા ને એમને ફાવતું નહીં એટલે નહીં પહેરે ગઈકાલે કેમ્પમાં આટલું બધું એસેસમેન્ટ કરીને એમને સાધનો આપવામાં આવેલ પણ એક જ કોમન શબ્દો છે ફાવતું નહીં એમાં બે કારણ હોય પહેલું કારણ એવું હોય કે એમને પછી તો વિશેષ પૂછો કે કેમ નહીં ફાવતો હવે સાહેબ જુઓ ને કંઈક આર્થિક સહાય મળતું હોય તો એવું કરો ને આ તો બૂટ એમને નહીં ફાવે એટલે એનું પહેલું ફોકસ એવું હોય છે કે ફાઇનાન્શિયલ સપોર્ટ તમે આપો દેટ ઇઝ ગુડ બેટર દેન ધ અપ્લાયન્સીસ બીજો કન્ડિશન એવું હોય કે ખરેખર એમને નહીં ફાવતું હોય એમને કંઈક બેલ્ટ ટાઈટ ફરતું હોય કે બકલ નીકળી ગયું હોય કે ગમે તે કારણસર તો એ આપણા રિસોર્સ ટીચરોને આઈડી મિત્રોને જે એમના માટે કામ કરે છે ખાસ એ આપણે એસેસમેન્ટ કરવાનું છે કે બાળક કેમ આ સાધન પહેરતા નથી એ તમે જો અને એ તમે કાઉન્સેલિંગ કરો પેરેન્ટ્સના બાળકોને કાઉન્સેલિંગ કરો કે જો બધું પરફેક્ટ છે તો આ પહેરો આ પહેરાથી તમારા સારું થશે બરાબર એ તમારા માટેનું શરીરનો એક ભાગ છે અને એ જરૂરી છે પહેરવાનું એટલે એ ખરેખર કાઉન્સેલિંગ કેમ કે અપ્લાયન્સીસના કેસમાં એવું હોય છે કે એક્સેપ્ટન્સ ઇઝ ધ મેજર ઇશ્યુ લોકો પહેલાં એક્સેપ્ટ નહીં કરતા એવું લાગે કે શરીરમાં કશું બાંધી દીધું છે આ તો શું છે જેના કરતાં છૂટા પગે બધાર ચાલુ પણ એ લોંગ ટર્મ વિચારતા નથી કે અપ્લાયન્સીસ પહેરીએ તો ભવિષ્યમાં જે ડિસેબિલિટી વધવાની શક્યતા છે એ નહીં બને અપ્લાયન્સીસના 3 મેઇન ઉદ્દેશો હોય છે પ્રિવેન્શન ઓફ ડિસેબિલિટી કરેક્શન ઓફ ડિસેબિલિટી અને રિહેબિલિટેશન પર્પઝ તો હોય છે એટલે એ આપણે કાઉન્સેલિંગ ખાસ કરવાની જરૂરી છે કે જેટલા બી સાધન સહાય આપણે આપીએ કેમ્પ દરમિયાન જે બી મળે એ આપણે એમને એ યુઝ કરે અને ઇન કેસ અગર એમને તકલીફ છે ખરેખર કંઈક માઇનર રિપેરિંગ ને એ બધું જરૂરી પડે તો એ એસેસમેન્ટ કરો એ તમે લખો અને એ એસેસમેન્ટ માટે તમે પોતે સક્ષમ છો કરી શકશો બધા શિક્ષકો અને જો તકલીફ પડે તો તજજ્ઞોની થેરાપિસ્ટોની દરેક અઠવાડિયામાં કે 15 દિવસમાં દરેક રિસોર્સ રૂમમાં વ્યવસ્થા કરવામાં આવેલ છે એ થેરાપિસ્ટો દ્વારા એસેસમેન્ટ કરાવો લિસ્ટ બનાવો કે આટલું આટલું માઇનર માઇનર મિસ્ટેકના કારણે
આ અપ્લાયન્સીસ યુઝ કરતા નહીં. તો પછી એમના રિપેરિંગ માટે કે એમના કરેક્શન માટેની વ્યવસ્થા થાય. તો સાહેબને વાત કરો એટલે લોકલ લેવલથી માઇનર માઇનર હોય 150 એક ખિલ્લા મારવાનાથી જો કેલિપર આખો યુઝ કરતો હોય તે કામ થઈ જાય. હવે એટલું સામાન્ય કામ માટે એ ઉપયોગ ના કરે એ ખરેખર બરાબર નથી. એટલે દવા મિત્રોને આપણે વિનંતી છે કે તમે આ પ્રોપર એસેસમેન્ટ કરો. જેટલા બી કેમ્પ થાય એટલું બધું 11 કરોડના લાગતથી મેડમે વાત કરી કે એટલું બધું સાધન આપ્યું એમને ખરેખર ઉપયોગ થવો જોઈએ. હવે એમાં સાધનોની વાત છે તો પ્રોસ્થેસિસ અને ઓર્થોસિસ બંને પ્રકારના સાધનો કેમ્પમાં આપવામાં આવે છે. આપણે આમ તો અમે બી કેમ્પમાં બહુ બધી જગ્યાએ જોયું છે કે પ્રોસ્થેસિસના કેસ ઓછા છે બાળકોમાં. કેલિપર્સ બૂટને બહુ બધી સંખ્યાઓ છે એટલે ખાસ કરીને એ બધી માઇનર મોડિફિકેશનથી એ ઉપયોગ ચાલુ થઈ જશે અને આપણે ઉપયોગી બનાવી શકીએ છીએ. એટલે એ ખાસ આપણે જોવાનું છે. એટલે આ તો વાત થઈ જે અપ્લાયન્સીસ બાળકોને ડાયરેક્ટ આપણે આપી દઈએ છીએ એ વાત થઈ. પછી એ સિવાય અમુક સાધનો એવા છે જે કે આપણા રિસોર્સ રૂમમાં થેરાપ્યુટિક સર્વિસીસ માટે આપવામાં આવેલ છે. એમાં ઘણા બધા સાધનો છે. બહુ જગ્યા લોકલ લેવલથી એમના રિસોર્સ રિક્વાયરમેન્ટ પ્રમાણે બહુ બધી સાધનો ખરીદી કરવામાં આવેલ છે. એ સિવાય જે રાજ્યકક્ષાથી જે ઈડીએનમાં મને ખબર છે બહુ બધી સાધનો લગભગ 50 જેટલી સાધનો ત્યાં રિસોર્સ રૂમમાં થેરાપ્યુટિક સર્વિસ માટે આપવામાં આવેલ છે. એ સાધનોમાં તમે જુઓ તો ખાસ વસ્તુ છે એક લગભગ 20 સાધન ફિઝિયોથેરાપીના સાધનો છે અને 17-18 સાધનો છે ટોટલી બ્લાઇન્ડ માટેનું એજ્યુકેશનલ સપોર્ટ માટેનું શૈક્ષણિક સાધનો છે. પછી સ્પીચ એન્ડ હિયરિંગ માટેનું 5-1 સાધનો છે અને પછી સોફ્ટવેર બેઝ સાધનો છે. એટલે ટોટલ 50 સાધનો છે પણ દરેક કેટેગરી તમામ કેટેગરીના બાળકો માટેનું ખરેખર ઉપયોગી સાધનો છે. એટલે એ સાધનો રિસોર્સ રૂમમાં ખરેખર ઉપયોગ કેવી રીતે થાય એ આપણે ખાસ એની નોંધ લેવાની છે. એ જે 20 સાધનો હું ફિઝિયોથેરાપીને કહું છું એમાં 10-1 સાધન ખાલી મિત્રો આ હાથનું જ છે. આટલા હાથનું એક્સરસાઇઝ માટેનું સાધનો છે. રિસ્ટ જોઈન્ટથી આટલા હાથમાં તમે જુઓ તો ટોટલ 20 જોઈન્ટ છે. 3, 5, 3, 15 અને રિસ્ટથી લઈને ટોટલ 18-20 જોઈન્ટો છે. આટલામાં આટલું મેજર ફંક્શન છે. તમે જુઓ કે આ રિસ્ટ જોઈન્ટ મેટાકાર્પલ ફેલેન્જિયસ જોઈન્ટ પ્રોક્સિમલ ડિસ્ટલ ઇનર જોઈન્ટ એટલામાં એટલું બધું એક્ટિવિટી થાય કે એટલા માટે આપણે ફોકસ કર્યું છે કે આપણા જે ઉદ્દેશ છે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટના કે સૌ ભણે એટલે બાળકો ભણશે કેમનું. આપણે સ્કૂલમાં આવે ક્લાસરૂમમાં આવે તો લખવાનું થાય એમનું પેનથી લખે યા ચોપરા પલટે એ બધામાં આપણા હાથનું ઉપયોગ વધારે થાય અને અલગ અલગ ફિંગરોનો ઉપયોગ થાય. તેમાં સાધન તમે જો તો ફિંગર સ્પ્રિંગ તમને લાગશે કે નાની ફિંગર સ્પ્રિંગ આપેલું છે એનો શું ઉપયોગ થાય પણ દરેક ફિંગરને એક્સરસાઇઝ માટેનું ફિંગર સ્પ્રિંગ આપવામાં આવેલ છે. પછી છે હેંગિંગ સ્પ્રિંગ એ દરેક ફિંગરને એકસાથે ફ્લેક્સન એક્સટેન્શન આ ફિંગર છે આ ફિંગરનો ઉપર ખેંચવા માટે એક્સટેન્શન મસલ્સ કામ કરે નીચે ખેંચવા માટે ફ્લેક્સર મસલ્સ કામ કરે એટલે ફ્લેક્સન એક્સટેન્શન માટેનું ફિંગર હેંગિંગ સ્પ્રિંગ આપેલું છે. ઉપર નીચે બધી ફિંગરો અને સ્પ્રિંગ ભરાઈ દેવાનું અને ખેંચવાનું છે એટલે એ હેંગિંગ સ્પ્રિંગ છે. પછી ફિંગર રિંગ છે એ આ મૂવમેન્ટ માટે છે. પછી સેન્ડ બેગ બી તમે જુઓ એમાં 2 કિલો અને 1 કિલો અલગ અલગ સેન્ડ બેગ છે. હવે હાથનું ઇલ્વોનું ફ્લેક્સન એક્સટેન્સર કરવું એક્સરસાઇઝ તો જનરલી આપણે શું કરીએ છીએ જીમમાં કરીએ એક્સરસાઇઝ કીજે તો ડમ્બેલ હોય આપણે વજન અપ્રોચ કીને આમ કરીએ. પણ જે બાળક ડિસેબલ છે સીપી છે અને એમના હાથમાં ગ્રીપ નથી તો એવા સાધનો હેવી વેઇટ ઉચકીને કરે તો એમને બીજું નુકસાન પણ થાય. એટલે સેન્ડ બેગ જે છે એમાં તમે જુઓ વેલક્રોનું સ્ટ્રેપ મૂકેલું છે હાથમાં ગમે તે જે જગ્યાએ આપણે વજન લેવાનું થાય થેરાપિસ્ટને એડવાઇસ પ્રમાણે એ ત્યાં બાંધી દેવાનું પટ્ટી બાંધીને પછી એના એક્સરસાઇઝ કરવાનું થાય. એટલે આ મોસ્ટ ઓફ સાધનો 10-1 સાધન ખાલી હાથનો એક્સરસાઇઝ માટે છે. એક રિસ્ટ સરકમ ડક્ટર હશે અહીંયા પટ્ટી બે બાંધીને પછી રિસ્ટ મૂવમેન્ટ માટેનું એક્સરસાઇઝ હોય. જ્યારે આપણા હાથ તાકાતવર વધશે ત્યારે જ બાળકમાં ગ્રીપ આવશે પેન પકડી શકશે
પેનનું મૂવમેન્ટ આવશે, ફંક્શનલ પોઝિશનમાં હાથ મૂકશે ત્યારે જ એ એક્ટિવિટી કરી શકશે. અને આ ઉદ્દેશ આપણે એસએસએનું જ છે. એટલે આ રીતનું દરેક સાધન ફિઝિયોથેરાપીના બહુ એક્સપર્ટ, આપણે એક્સપર્ટ ઓપિનિયનથી બધી સાધનો અહીંયાથી એપ્રૂવ કરવામાં આવેલ હોય છે. એટલે એ બધી સાધનોનો ખરેખર ઉપયોગ થાય એવું આપણે ધ્યાન રાખવાનું હોય છે. હવે અઠવાડિયા કે 15 દિવસમાં જે થેરાપિસ્ટ આવે છે એ એમના તમે એમને જોડે શીખી લો, એ કઈ રીતનો એક્સરસાઇઝ કરાવે છે એ તમે જોઈ લો. અને સામાન્ય છે, કોઈ મોટી ઇસ્યુ નથી કે એના માટે કોઈ ડિગ્રી પ્રોફેસરની જરૂર નથી. એ સામે કરાવે છે આ રીતનો એક્સરસાઇઝ કરાવવાના છે, સ્પેસિફિક બાળક છે, આ બાળકને આવા બધા એક્સરસાઇઝ કરાવવાના છે, એ થોડુંક તમે શીખી લો. અને નેક્સ્ટ વિઝિટમાં જે આવે ત્યારે તમે બતાવો કે આવી એટલી એક્સરસાઇઝ અમે કરાવીએ છીએ સાહેબ, આટલું ઇમ્પ્રુવમેન્ટ છે. એટલે ડેટ ઇઝ એ રીતનું આપણે એમના ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ, બધી સાધનોનો ઉપયોગ થાય. પછી ફિઝિયોથેરાપીના સાધન પછી અમુક સાધનો છે બ્રેલના. એટલે બ્રેલના સાધનોમાં એ છે કે એજ્યુકેશનલ સાધનો છે, બ્રેલ સ્લેટ છે, પાટી છે, અને એ બધું ગણિત પાટી છે, ખિલ્લા છે, અને રમતનું બધું ચેસ, બ્રેલ ચેસ બોર્ડ છે, આ બધી સાધનો છે એમના બ્રેલના એજ્યુકેશનલ માટેનું છે. તો એ તો તમે ઉપયોગ કરતા જશો બધા શિક્ષકો. પછી બ્રેલના સિવાયના પછી સાધનો છે હિયરિંગ માટેનું. હવે એમાં બ્રેલના સાધનો તો એજ્યુકેશનલ તો છે જ, પણ એમને પ્લે માટે એમની બોલ વગેરે બી છે, એ બધી સાધનો. પછી સ્પીચના જે સાધનો છે એમાં ત્રણેક સાધન બહુ ખાસ મહત્ત્વનું છે. ઓડિયોમીટર તો તમને બધાને ખબર છે કે કાનનો જે બહેરાશ હોય અને સેન્સરી ન્યુરલ લોસ જેટલું છે એના એસેસમેન્ટ માટેનું ઓડિયોમીટર છે. હવે ઓડિયોગ્રામ ટેસ્ટિંગ આપણે તમે બી જાતે બી કરી શકો છો, પણ એ ના કરવું સારું, કેમ કે એ ઓડિયોલોજીસ્ટ એના માટેને સ્પેશિયલ હોય છે. અને તમારા ત્યાં થેરાપિસ્ટો આવે છે, સેવા ઉપલબ્ધ છે. ત્યાં જો નહીં આવતા હોય તો નજીકના સિવિલ હોસ્પિટલમાં દરેક જગ્યાએ, હવે જે મેં વાત કરી, DEICમાં ખાસ કરીને ઓડિયોલોજીસ્ટ એપોઇન્ટ કરવામાં આવેલ છે, અને ત્યાં આ રીતનું ફેસિલિટી છે જ. એટલે એની બહેરાશનો તપાસ એક જ વખત કરવાની થાય, પછી તમે કંઈક એમના ઇમ્પ્રુવમેન્ટ કરો, કંઈક ઇન્સ્ટ્રુમેન્ટથી, થેરાપ્યુટિક સર્વિસીસ, તો બી હિયરિંગ એડથી તો ભલે એક બે વર્ષ પછી એમને થોડુંક ફેર પડે તો એ તપાસ કરવાની થાય, નહીં તો જનરલી એક જ વખત ઓડિયોગ્રામ કરવાનું થાય.